ધન્ય પ્રયાગરાજ, ધન્ય પ્રયાગરાજ, ત્રિવેણી સંગમનું મોટું તીર્થ છે. ગંગા યમુનાનો સંગમ છે, જ્યાં સરસ્વતી અદ્રશ્ય છે, જેનો મહિમા જીભે અકથ્ય છે. ધન્ય પ્રયાગરાજ, ધન્ય પ્રયાગરાજ, મહિનાનું છે સ્નાન વિધિ, નાહનારા મેળવે પુણ્યનિધિ, મેળવતા રીતિ ને સિદ્ધિ. ધન્ય પ્રયાગરાજ, ધન્ય પ્રયાગરાજ, સૌ ભક્તિપૂર્વક સ્નાન કરે, વળી અક્ષયવતને સ્પર્શ કરે, માધવ ચરણોની પૂજા કરે. ધન્ય પ્રયાગરાજ, ધન્ય પ્રયાગરાજ, જ્યાં થાય ઋષિ જનનો મેળો, સંત સમાજ થાતો જ્યાં ભેળો, દર્શન કરવા પુનીત ગેલો. ધન્ય પ્રયાગરાજ, ધન્ય પ્રયાગરાજ, પ્રયાગરાજ મહાકુંભનો મહિમા શબ્દોમાં ગાય, તેનું પાવન સ્મરણ કરવાથી ઘેર બેઠા જ સ્નાનનું ફળ મળે છે. કહેવાય છે ને, મન ચંગા તો ઘેર બેઠા ગંગા. માટે મહાકુંભમાં સ્નાન ચૂકી ગયેલા શ્રદ્ધાળુઓ માટે ખાસ જે ઘરમાં ગંગા યમુનાજીનું જળ હોય તો માથે ચઢાવવું જરૂરથી, જેથી આપણે પણ પાવન થઈએ અને ભોળેનાથજીના સાક્ષાત અનુભવ કરીએ.